Sit down. લેંગ્વેજ છે. હવે HTML લેંગ્વેજ છે એ વેબસાઇટ બનાવવા માટેની છે. હવે એના દ્વારા તમે એકવાર વેબસાઇટ બનાવી નાખી, બરાબર, એ બ્રાઉઝરની અંદર ઓપન થઈ ગઈ, પછી એની અંદર નો ચેન્જ, ખાલી એક જ વાર બને તમે જેવી બનાવો હોય. પછી એની અંદર તમને એમ થાય કે હવે મારે આની અંદર કાંઈ ચેન્જ કરવો છે તો ચેન્જ ન થાય, ઓનલી વન્સ. તો આ જે પ્રોબ્લેમ આવતો હતો ને એટલા હિસાબે આ પ્રોબ્લેમનું સોલ્યુશન થાય એ માટે જાવાસ્ક્રિપ્ટ બનાવવામાં આવી 1995ની અંદર. આજથી 27 વર્ષ પહેલા 1995માં નેટસ્કેપ કંપની દ્વારા. હવે મેં આ ફોર્મ બનાવ્યું, એની અંદર આ મોબાઈલ નંબર લખ્યા છે, બરોબર. મોબાઈલ નંબરના કેટલા આંકડા હોય? 10. હવે આપણે આ 10 આંકડા લખ્યા, બરોબર. હવે 10 આંકડાની અંદર ધારો કે કોઈ વ્યક્તિ છે એને ખબર નથી અને ભૂલથી આની અંદર 11 આંકડા લખ નાખ્યા, તો તરત લખાઈને આવી જાય કે યોર મોબાઈલ નંબર ઇઝ નોટ વેલિડ. તમે ઓનલાઈન કોઈ પણ ફોર્મ ભરો ને તો એની અંદર આવી જાય. જીમેલની અંદર તમે પાસવર્ડ ઉમેરો તો એમાં આવી જાય કે યોર પાસવર્ડ ઇઝ ઇનવેલિડ. આવી જાય ક્યારેક? તો એનું કારણ છે ને એ જાવાસ્ક્રિપ્ટ છે. શું છે? જાવાસ્ક્રિપ્ટ. જાવાસ્ક્રિપ્ટ છે એ કોઈ એવું સાધન નથી મોબાઈલની જેમ કે કોમ્પ્યુટરમાં ચડાવી દીધું ને કામ કરતું થઈ ગયું. કંઈ મેમરી કાર્ડ નથી કે તમે એની અંદર ચડાવી શકો. એ એક લેંગ્વેજ છે. લેંગ્વેજ છે. એટલે કદાચ તમને પૂછે કે જાવાસ્ક્રિપ્ટ શું છે, તો જાવાસ્ક્રિપ્ટ એક સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. રેડી? કેવી? સ્ક્રિપ્ટિંગ. હવે એનું કામ શું તમને કહું તો કે પહેલાં તમારે શું કરવાનું, જો જાવાસ્ક્રિપ્ટ ઉમેરવી હોય, ધારો કે આ ફોર્મ છે, આપણે આ સાદું ફોર્મ બનાવ્યું છે, આની અંદર જાવાસ્ક્રિપ્ટ નથી, એટલા માટે ધારો કે આની અંદર કાંઈ પણ વસ્તુ તમે 10થી વધારે આંકડા લખો, 12 આંકડા લખો, તો આની અંદર એક્સેપ્ટ થઈ જાય, કેમ કે આમાં જાવાસ્ક્રિપ્ટ નથી, આવું સાદું છે. રેડી? આની અંદર ધારો કે હું 8 આંકડા જ લખું તો આ એક્સેપ્ટ થઈ જાય. પણ હવે આપણે એને જાવાસ્ક્રિપ્ટ ઉમેરી કઈ રીતે, તો કે પહેલાં નોટપેડમાં જવાનું, સ્ક્રિપ્ટ, એની અંદર આ સ્ક્રિપ્ટ ટેગ લખવાનો. શું થાય છે? આ સ્ક્રિપ્ટ ટેગ લખ નાખો નોટપેડની અંદર. પહેલા શું લખવાનું? સ્ક્રિપ્ટ ટેગ. ક્યાં? એની માટે આપણે સ્ક્રિપ્ટિંગ લખવી છે, તો શું કરવાનું તો કે મોબાઈલ નંબર. મોબાઈલ નંબર 10 આંકડાનો હોય તો એનો મતલબ એ થાય કે આની અંદર છે 10 આંકડાથી વધારે ન હોવા જોઈએ અને ઓછાઈ ન હોવા જોઈએ. તો આપણે આમ લખી નાખીએ મોબાઈલ નંબર ઇઝ ગ્રેટર ધેન 10 અથવા તો લેસ ધેન 10. જો આવી બે પોઝિશન બને, મોબાઈલ નંબર છે એ જો કાં તો 10થી મોટા હોય અથવા તો 10થી નાના હોય, તો શું કરવાનું? રિટર્ન કરી દેવાનું. અને અહીં લખી નાખવાનું યોર મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ. રેડી? હવે શું થાય? હવે હું આને કોપી કરી લઉં. કોપી કરી અને પછી જે આપણે કમ્પોઝર હતું એની અંદર એક બટન આવતું સોર્સ નીચે. સોર્સ ઉપર તમે ક્લિક કરો એટલે એક આવું HTML પેજ ખુલશે. આ પેજની અંદર બે વિભાગ હોય, એક હોય હેડ અને બીજો કયો હોય? એક પેજની અંદર બે ભાગ હોય HTML ના. પેલો, બીજો બોડી. અહીંથી આપણે કોપી કરી લીધું. હવે તમે આ ભાગ કે આ ભાગ બેની અંદર તમે ઉમેરી શકો.
એવું ક્યાંય નથી કે આ ભાગમાં જ ઉમેરી શકાય. બેની અંદર ઉમેરી શકાય, પણ હેડ ભાગમાં ઉમેરવું હોય વધારે સારું, કેમ કે આની અંદર ઓછી માહિતી હોય. તો હવે આની અંદર આપણે ઉમેરી દીધું, એટલે આની અંદર હવે તમે સેવ કરી લીધું. એટલે હવે જો તમે આની અંદર 10 આંકડાથી વધારે નાખશો તો લખાઈને આવી જશે યોર મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ. 10 થી ઓછા નાખશો તોય આવી જશે, કેમ કે એની કન્ડિશન આપણે અહીં લખી નાખી. પહેલાં આપણે શું કર્યું તો કે આની અંદર કાંઈ કામ નહોતું કરતું મોબાઈલ નંબરનું ખાનું, એની અંદર ખોટી ઇન્ફોર્મેશન નાખો તોય તમારે એક્સેપ્ટ થઈ જતું. એટલા માટે આપણે જાવાસ્ક્રિપ્ટ લખી નોટપેડની અંદર સ્ક્રિપ્ટ ટેગની અંદર કે મોબાઈલ નંબરનું ખાનું છે એ 10 થી વધારે ન હોવું જોઈએ, ઓછું ન હોવું જોઈએ. અને જો એવું બને તો તમારે રિટર્ન કરી દેવું અને આ વસ્તુ લખી દેવી. એને આપણે કોપી કરી અને આ જે HTML નું પેજ છે એના 2 ભાગ છે, એમાંથી તમને જેમાં ગમે એમાં અંદર તમે પેસ્ટ કરી શકો. હવે તો કે આ કોપી કરી લીધું, સેવ કરી લીધું, એટલે આનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે આ ખાનામાં કોઈ પણ 10 થી વધારે અંક નાખે તો આ વસ્તુ લખાઈ દે. હવે અહીં લખું કે મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ, તો હવે કોઈ અહીંયા 10 થી વધારે અંક નાખે તો આ લખાઈને આવી જાય કોઈ ગધા તારો મોબાઈલ નંબર ખોટો છે. જે વસ્તુ અહીં લખી હોય ને એમાં આવે, બીજું કંઈ નહીં. આ મેં લખી નાખ્યું. હવે મને એમ થાય કે આ મેં કોપી કરી લીધું. તમે આવું કોઈ પણ એક ફોર્મ બનાવો છો તો એની અંદર તમારે આ બધી વસ્તુ જોઈ છે, તો ખાલી હું તમને આ કોપી કરીને આપી દઉં ને તો તમે ડાયરેક્ટ એની અંદર પેસ્ટ કરી શકો, અથવા તમે લખેલું હોય તમે કોઈ બીજાને પેસ્ટ કરી શકો. એટલે એકની એક વસ્તુ બધાને લખવાની જરૂર નથી, ઓનલી એક જ વાર. એક વાર લખાઈ ગયું, કામ કમ્પ્લીટ. એટલે પુનરાવર્તન છે. બીજું તો કે HTML માં સંવાદન ઉમેરે છે. સંવાદન કોને કહેવાય? તો કે અહીંયા તમે મોબાઈલ નંબર ખોટો નાખ્યો એટલે તરત લખાઈને આવી જાય યોર મોબાઈલ નંબર ઇઝ ઇનવેલિડ, તો એની કહેવાય સંવાદન. પછી તમે સાચો મોબાઈલ નંબર નાખો તો બતાવી દે સક્સેસફુલ. તો આ વસ્તુ થઈ ને એ થઈ સંવાદન. એમ પૂછે કે જાવાસ્ક્રિપ્ટ છે એ સંવાદનશીલ છે તો કહી દેવાનું હા. પછી તો કે તમે ગમે ત્યારે એનો યુઝ કરી શકો ઇન ફ્યુચર. તમને એમ થાય કે આમાં સુધારો વધારો કરવો તો તમે એના સુધારા વધારા કરી શકો. અને આ પેજને છે એ પરિવર્તનશીલ બનાવે. રેડી? આ છે જાવાસ્ક્રિપ્ટની લાક્ષણિકતા. એક પુનરાવર્તનશીલ, બીજું HTML માં સંવાદન ઉમેરે, ફરી ઉપયોગી અને સુધારા વધારા કરી શકો. અને જ્યારે તમે ઈચ્છો ત્યારે એને પરિવર્તન કરી શકો. ભવિષ્યમાં એવો નિયમ આવે કે મોબાઈલ નંબર છે ખાલી 8 આંકડાનો હોવો જોઈએ, તો આ જગ્યાએ આપણે લખ્યું હતું ત્યાં ખાલી 8 કરી નાખવાનું. ઓલું પેલા જેવું હોય HTML જેવું તો કાંઈ ન થાય.